રામ રામ ખેડૂતો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને મારી ચેનલ છે ખેતી કા સાગર. તો મારી ચેનલમાં આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. આજે આપણે લઈને આવ્યા છીએ એક એવો વિડીયો, એવી માહિતી કે જે તમને ખૂબ જ ઉપયોગી છે શાળાના પાકોમાં જે થાય છે, અથવા તો તમે આ દવાનો ઉપયોગ કોઈ પણ પાકમાં કરી શકો છો, ગમે તે ઋતુ હોય ત્યારે પણ કરી શકો છો. બરાબર છે. તો મારી ચેનલમાં જે ખેડૂત ભાઈઓ નવા છે એ સબસ્ક્રાઈબ કરી દે, લાલ અક્ષરમાં લખેલું છે ત્યાં, અથવા તો કોઈને નવું અપડેટ આવ્યું હોય તો એમાં કાળા અક્ષરમાં સબસ્ક્રાઈબ લખેલું છે અંગ્રેજીમાં, એ દબાવી દે અને તરત એક ઘંટડીનું ઓપ્શન આવશે, ઘંટડીને દબાવી અને એલો આપી દેજો. એટલે મારા વિડીયો બધાની પહેલાં તમને મળે, તમે જોવો પછી આગળ એ ફોરવર્ડ થાય. ખાસ વિડીયો તમે જોવો ત્યારે તમને સારું લાગ્યું હોય તો લાઈક કરજો, કોઈ પ્રશ્ન હોય તો એમાં કમેન્ટ ફરજિયાત કરજો. બરાબર છે, જેથી કરીને તમારા જો કોઈ પ્રશ્ન હોય તો એનું સોલ્યુશન આવી શકે. તો વાત કરશું આજે આપણે આવતા આપણા કોઈપણ પાકમાં ફૂગની, કે ભાઈ ફૂગના કેટલા પ્રકારો હોય છે. તો કે ભાઈ 8 પ્રકારો હોય છે. ફૂગ લાગે છે, એન્ટીબેક્ટેરિયલ હોય છે, બરાબર છે, એન્ટીબાયોટિક દવાઓ આવે છે, વાયરસો આવે છે, આવા ઘણા બધા આવે છે. મેજર કોઈ પણ પાકમાં ડુંગળી હોય, ચણા હોય, લસણ હોય, ચોખા હોય, ઘઉં હોય, બરાબર છે, બધા પાકમાં ફૂગ આવે છે. તો કેવી ફૂગો આવે છે? પાવડરની મીંડળીયું, ડાવની મીંડળીયું, એન્થ્રેકનોઝ, બ્લાસ્ટ, રસ્ટ બ્લાસ્ટ, કર્નાલ બ્લાસ્ટ, લીપ સ્પોટ, અલ્ટરનેટ સ્પોટ, બરાબર છે, પછી એન્થ્રેકનોઝ, આ બધી જ ફૂગો આવે છે. તો આ બધી ફૂગોને કેવી રીતે અથવા તો કઈ એવી દવાઓ છે જેને લઈને એક સાથે સોલ્યુશન આવી શકે? માનો કે ભાઈ તમે કોઈ જીવાતની દવા નાખો છો અને તમને આવા ફૂગના લક્ષણો બતાય છે, બરાબર છે, તો માર્કેટમાં મળે છે એઝોસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલ. આ બે ફંગીસાઇડ એક બોટલમાં આવે છે, કોમ્બિનેશન ટેકનિકલમાં આવે છે. કે ભાઈ એઝોસ્ટ્રોબિન જે આવે છે, બરાબર છે, એ 18.2% છે અને ડાયફેનકોનાઝોલ આવે છે એ 11.4 આવે છે, જે એસસી ફોર્મ્યુલેશનમાં આવે છે. બ્રોડ સ્પેક્ટ્રમ આવે છે. ટ્રાન્સલેમિનાર સિસ્ટમિક દવા આવે છે. ટ્રાન્સલેમિનાર શું કહેવાય કહી દઉં તમને, કે ભાઈ તમે કોઈ પણ પાકમાં તમે દવા છાંટી અને પાંદડાની ઉપર રહે અને નીચે દવા આવી જાય અને સંપૂર્ણ પાનને તમારા કવર કરી લે અને એ પાનમાંથી સંપૂર્ણપણે ફૂગનો નાશ કરે, એને ટ્રાન્સલેમિનાર સિસ્ટમ કહેવામાં આવે છે. બરાબર છે. તો એ કઈ કઈ કંપનીનું આવે છે ખેડૂત મિત્રોને એ તમને એક નાની એવી માહિતી આપી દઈએ. એક આવે છે ધાનુકા કંપનીનું ગોડીવા, બરાબર છે, ધાનુકા કંપનીનું ગોડીવા આવે છે, બરાબર છે. એમાં એઝોસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલ જે મેં તમને માત્રા કીધી છે એમાં આવે છે, બરાબર છે. બીજું આવે છે ઘરડા કંપનીનું રોડો, બરાબર છે, તો એમાં પણ આ ટેકનિકોલો તમને જોવા મળે છે, ડાયફેનકોનાઝોલ અને એઝોસ્ટ્રોબિન. અને ત્રીજું આવે છે એમિસ્ટાર ટોપ, સિન્જેન્ટા કંપનીનું આવે છે એમિસ્ટાર ટોપ. એમાં પણ તમને એઝોસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલ જોવા મળશે, બરાબર છે. તો આનો ડોઝ તમને કહી દઉં, 200 ml 1 એકરે, એટલે કે એક પંપે 20 ml. અને કોઈ પણ પાકમાં તમારે આ દવાનો ઉપયોગ કરી શકો છો. 20 ml 15 લીટર પાણીમાં વીઘે 4 પંપ નાખીને જ છંટકાવ કરવો. મતલબ કે માનો કે અત્યારે તમારે કોઈને ડુંગળી છે, ડુંગળીમાં તમે થ્રિપ્સ માટે નાખતા હો, બાયનું રિઝલ્ટ છે, સિજન્ટાનું પોલિટ્રીન સી છે, કે એક્સલનું હિટસેલ છે, કે કોઈ પણ કંપનીનું XYZ ફિપ્રોનિલ અથવા તો પ્રોફેનોસાઇપર તમે નાખતા હો, બરાબર છે, તો એની સાથે આ કમ્પલસરી તમે આપો. એઝોસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલ મેં તમને કીધું એમ, સિજન્ટાનું એમિસ્ટાર ટોપે તમે લઈ શકો છો, ઘરડાનું રોડો પણ લઈ શકો છો, અને ધાનુકા કંપનીનું ગોડીવા સુપર પણ તમે લઈ શકો છો, બરાબર છે. તો આ દવા નાખવાથી તમારા પાકમાં જે ફૂગ આવે છે, કે ભાઈ પાવડરની મીંડળીયું, ડાવની મીંડળીયું, એન્થ્રેકનોઝ, પર્પલ બ્લોચ, રસ્ટ બ્લાસ્ટ, કર્નલ બ્લાસ્ટ, બરાબર છે, લીપ સ્પોટ, અલ્ટરનેરિયા સ્પોટ, એન્થ્રેકનોઝ, આવા જે રોગો આવે છે અને આપણા જે પાકને નુકસાન કરે છે, બરાબર છે, એને માટે આ એક અચૂક રામબાણ ઈલાજ છે, બરાબર છે. માનો કે ટમેટા હોય
બરોબર છે. તો એમાં એન્થ્રેકનોઝ અને પર્પલ ડાવની મિડલ્યુ અને પાવડરની મિડલ્યુ વધારે આવે છે. ડુંગળીનો પાક હોય તો એમાં પાવડરની મિડલ્યુ, ડ્રાઉની મિડલ્યુ વધારે આવતી હોય છે. લીફ સ્પોટ અને પર્પલ બ્લોચ વધારે આવતા હોય છે. ડુંગળી કોઈને પાકી ગઈ હોય અને સેજ બાફિયા જેવી અસર લાગતી હોય અને અંદર તમે જોવો તો અંદર સડાવવાની વાસ આવતી હોય તો એને એન્થ્રેકનોઝ નામની ફૂગ કહેવામાં આવે છે. બરાબર છે. તો એમાં પણ તમે 20 ml લેખે વાપરી શકો છો. બરાબર છે. આના સિવાયની એક માહિતી તમને આપી દઉં કે ધાનુકા કંપનીનું કોનિકા આવે છે. બરાબર છે. એ કોનિકાની માલિપા કોપર ઓક્સીક્લોરાઇડ આવે છે અને કાસુગામાઇસિન આવે છે. એ તમે નાખી શકો છો, પણ એ એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ છે. બરાબર છે. કે ભાઈ કોઈ પણ પ્રકારના તમારે વાયરસજન્ય રોગ આવ્યા હોય, બરાબર છે, તો એને માટે તમારે ધાનુકા કંપનીનું કોનિકા એક પંપે 30 ગ્રામ વાપરવું જોઈએ. એના માટે આપણે અલગથી એક આખો વિડીયો બનાવશું અને સારી એવી તમને એમાં માહિતી આપશું. તો આ તમે કયા કયા પાકની માલિપા તમે વાપરી શકો છો એની એક તમને માહિતી આપી દઉં કે ભાઈ તમે ઘઉંમાં, ચોખામાં, ડુંગળીમાં, લસણમાં, ટમેટામાં, મરચીમાં, કપાસમાં, દુનિયાના કોઈ પણ પાકની માલિપા તમે આ ફંગીસાઇડ વાપરી શકો છો. અને આ ફૂગ આવવાની જ છે અને એને હટાવવા માટેના જ તમારે પ્રયત્નો કરવા પડશે. આ ફૂગ એટલું તમને નુકસાન કરે છે કે તમારા ઉત્પાદનની માલિપા 15% માંડી અને 25%નો ભાગ ભજવી શકે છે. કે તમારે જે ઉત્પાદન આવે છે એમાં 15%થી માંડી અને 25% તમને ઉત્પાદન ઓછું આવી શકે છે. બરાબર છે. તો ખેડૂત મિત્રો ખાસ ધ્યાન આપવા રેખી વસ્તુ એ છે કે તમે કોઈ પણ દવાનો સ્પ્રે કરો અને તમને ફૂગના લક્ષણો બતાય, બરાબર છે, વધારે પડતા અથવા તો થોડાક લક્ષણો તમને બતાય ત્યાં સ્પ્રે કરો. બધું ભેળાઈ ગયું હોય ને ત્યારે સ્પ્રે ન કરો. થોડુંક ધ્યાન એ આપવાનું છે આપણે કે આપણે જે પાક કર્યો છે એમાં અવારનવાર 2-4 દિવસે આંટો મારતા રહીએ આપણે, અને આપણે કોઈ પણ પાકનું નિરીક્ષણ કરતા રહીએ તો એમાં સૌથી વધારેમાં વધારે ફાયદો તમને થશે. બરાબર છે. કોઈ પણ જીવાતની દવા હોય તો એને ટાઈમે નાખવી, એના માપ પ્રમાણે નાખવી. એનું જે માપ કીધું છે કે ભાઈ વીઘે 4 પંપ, તો એ પ્રમાણે જ નાખવી. બરાબર છે. બની શકે તો એની હારે એક જે આપણે સ્ટીકર વેઇટિંગ કહીએ છીએ કે ભાઈ ગુંદરિયું કહીએ છીએ, બરાબર છે, તો એ તમે ફરજિયાત એના માપ પ્રમાણે નાખો, જેથી કરીને કોઈ અલ્ટરનેરી ફૂગ હોય એની ઉપર દવાઈ ચોંટી જાય અને એને આગળ ન વધવા દે. કોઈ પણ જીવાત હોય દવા નાખો અને તરત ના ચોંટી જાય અને એ જીવાતને આગળ ન વધવા દે. બરાબર છે. અને એનું જે આગળ વધવાનું ગ્રુપ હોય એને આખું અટકાવી દે. બરાબર છે. તો મારી ચેનલમાં જે નવા ખેડૂતો છે એમને ફરી નિમ્ર વિનંતી છે કે આ વિડીયોને લાઈક કરો અને શેર ફરજિયાત કરો. બરાબર છે. શેર કરવાથી એવું થશે કે તમારા જે ગ્રુપના ખેડૂત મિત્રો છે, તમારા હગાવાલા છે, એને આમાંથી કોઈ મને પાક કર્યો હોય અથવા તો એને ફૂગ લાગતી હોય, બરાબર છે, તો એને મારો વિડીયો અવશ્ય મોકલો. તમારી આસપાસનીમાં દુકાનોમાં આ દવાઓ મળતી છે. આ દવાઓનો નાખવાનો આગ્રહ તમતારે રાખો. અને આ દુનિયાની માલિપા સૌથી સારામાં સારી ફૂગનાશકોમાંના એક ટેકનિકલો છે. ધાનુકા કંપનીનું ગોડીવા આવશે, બરાબર છે, પછી ગરડા કંપનીનું રોડો આવશે અને સિન્જન્ટા કંપનીનું એમિસ્ટાર ટોપ આવશે. બરાબર છે. તો એક પંપે 20 ml, માપ ન બોલાય મોટા ભાઈ, એક પંપે 20 ml અને વીઘે 4 પંપ, 1 એકરે 10 પંપ. બરાબર છે. તો આ માત્રાથી તમે દવા નાખજો. મારો વિડીયો જો તમને ગમ્યો હોય તો આમાં કમેન્ટ કરજો કે ભાઈ મારે આ પાક છે, આટલા દિવસનો પાક છે, આ જેવા છે એમાં કઈ દવા નાખવી છે. બરાબર છે. તો એમનું હું તમને આ વિડીયોમાં કમેન્ટમાં તમને નિદાન કરી આપીશ, એનું સોલ્યુશન લાવી દઈશ. બરાબર છે. ત્યાં સુધી મને રજા આપો. નવા વિડીયોમાં ફરી મળીશું. આપનો હિતેશ પટેલિયા. જય માતાજી, જય ભોળાનાથ.